नमस्ते विद्यार्थी मित्रों, धोरण 12 जे विषय नाम है आंकड़ाशास्त्र, जेमा आपरे चेप्टर नंबर 1 सूचकांक, एमा आपरे आजना लेक्चर में उदाहरण नंबर 18 विषय अभ्यास करीशू। उदाहरण नंबर 18 बुक में पेज नंबर 33 पर रकम आपेली छे, रकमनो अभ्यास करीशू। नीचेनी माहिती परथी वर्ष 2014 ने आधार वर्ष 2015 नो कुल खर्चनी रीते तेमज कौटुंबिक अंदाजपत्रनी रीते जीवननिर्वाह खर्चना सूचकांकनी गणतरी करो। जेमा वस्तु आपेली छे आपणने कुल खर्चनी रीते, बे रीते शोधवानुं छे, कुल खर्चनी रीत अने कौटुंबिक अंदाजपत्रनी रीत। सौथी पहेला जोईए कुल खर्चनी रीत, जेमा वस्तु आपणने आपेली छे घऊं, ચોખા, તુવેરદાળ, તેલ, કાપડ અને કેરોસીન, અલગ અલગ પ્રકારની વસ્તુ આપણને આપી લીધી છે। એકમ આપી દીધા છે, ઘઉં છે તો કિલોગ્રામમાં આપી દીધા છે, ચોખા કિલોગ્રામમાં, તુવેરદાળ કિલોગ્રામમાં, તેલ છે લીટરમાં, કાપડ મીટરમાં અને કેરોસીન પણ લીટરમાં આપણને આપ્યું છે। હવે આપણને કીધું છે વર્ષ 2014નો જથ્થો Q0 આપણને આપી દીધું છે। 2014 Q0 કેટલું આપ્યું છે એટલે કે જથ્થો કેટલો આપેલો છે, 35 કિગ્રા, ચોખા 25 કિગ્રા, તુવેરદાળ 20 કિગ્રા, તેલ 10 કિગ્રા, કાપડ 20 મીટર અને કેરોસીન 15 લિટર। જે આપણને રકમ આપી દીધું છે એ જ આપણે લખીએ છીએ। આધાર વર્ષનો જથ્થો એટલે કે 2014નો જથ્થો Q0 આપી દીધો છે। હવે જોઈએ આધાર વર્ષનો ભાવ, 2014નો ભાવ પણ આપી દીધો છે। ઘઉંનો કેટલો ભાવ આપી દીધો છે, 1600 રૂપિયા, રૂપિયામાં કિંમત છે। ત્યાર પછી ચોખાના 40, તુવેરદાળના 60, તેલ 80, કાપડ 30 અને કેરોસીન 28। ત્યાર પછી આપણને 2015નો ભાવ આપી દીધો છે। શું આપ્યો છે ભાવ? P1 આપી દીધું છે। ઘઉં કેટલું આપ્યું છે રકમમાં જોતા જઈએ, 1800। ત્યાર પછી ચોખાના 45, ત્યાર પછી તુવેરદાળના 120, તેલના 90, કાપડના 45 અને કેરોસીનના 35। આપણને એટલી રકમ આપી દીધી છે, એમાં રકમના આધારે આપણને કીધું છે કે કુલ ખર્ચની રીતે અને કૌટુંબિક અંદાજપત્રની રીતે સૂચકાંક શોધો। તો સૌથી પહેલાં આપણે કુલ ખર્ચની રીતે સૂચકાંક શોધીશું। કુલ ખર્ચ આપણે શોધવો હોય તેનું સૂત્ર શું લખીશું આપણે, તો કે P1 Q0 P0 Q0 સૂત્ર જોઈએ। હવે આપણે જોઈએ કે P1 અને Q0 રકમમાં ખાસ જોવાનું, નકર ભૂલ થવાની શક્યતા રહેશે। હવે આપણે શું કરશું, બંનેનો ગુણાકાર કરીશું। શું કરશું, ગુણાકાર કરો જોઈએ। P1 Q0 રૂપિયામાં કિંમત આપી દીધી છે, જોઈએ કે 18 ગુણ્યા 35 કરો જોઈએ। હવે આપણે શોધીશું P1 Q0, 18 ગુણ્યા 35 કરો જોઈએ કેટલા આવે છે, P1 Q0 630। ત્યાર પછી ચોખા 45 ગુણ્યા 25, 1125, તુવેરદાળ 120 ગુણ્યા 20, 2400, 90 ગુણ્યા 10, તેલનો ભાવ કેટલો છે, P1 90 Q0 10, 90 ગુણ્યા 10, 900। ત્યાર પછી જોઈએ કાપડ, P1 કેટલું આપ્યું છે, 45,
क्यू जीरो केटलू आई पूछे वीस, पिस्तालीस गुणिया वीस करो जो ये केटलू आउसे नौ सौ, त्यार पछी जो ये पात्रीस गुणिया पंदर करो जो ये पात्रीस गुणिया पंदर एटले पांच सौ ने पच्चीस। पी वन क्यू जीरो हवे आपणे शू शोधवानुं छे, कुल खर्च शोधवानुं छे। पछी जो ये सूत्र शू छे पी जीरो क्यू जीरो, तो पी जीरो क्यू जीरो आपणे शोधीशुं केटलू थशे, सोळ गुणिया पात्रीस करो जो ये सोळ गुणिया पात्रीस केटलू थाय पांच सौ ने साठ, चालीस गुणिया पच्चीस एक हज़ार, त्यार पछी साठ गुणिया वीस बार सौ, तेल एसी गुणिया दस आठ सौ, कापड़ तीस गुणिया वीस छसो, अने केरोसीन अठयावीस गुणिया पंदर चार सौ ने वीस। जे आपणे पी वन क्यू जीरो पी जीरो क्यू जीरो शोध्यु। हवे आपणे आगळ जईए दाखलामां, तो दाखलामां कीधुं छे कि पी वन क्यू जीरो अने पी जीरो क्यू जीरो, हवे आपणे शुं करशुं एनो सरवारो करीशुं। करो जोईए पी वन क्यू जीरोनो सरवारो, छसो तीस प्लस एक हज़ार एक सौ पच्चीस प्लस चौबीसो प्लस नौ सौ प्लस नौ सौ प्लस पाँच सौ पच्चीस, एनो सरवारो केटलो थशे छ हज़ार चार सौ ने एसी, केटलो थशे छ हज़ार चार सौ एसी। पी जीरो क्यू जीरोनो सरवारो करो जोईए, पाँच सौ साठ एक हज़ार बार सौ आठ सौ छसो चार सौ वीस चार हज़ार पाँच सौ ने एसी। कुल खर्चनी रीत हवे दाखलो गणी, कुल खर्चनी रीत कुल खर्चनु सूत्र शू आवे, तो सिग्मा पी वन क्यू जीरो छेदमा सिग्मा पी जीरो क्यू जीरो गुणिया सौ। तो पी वन क्यू जीरो केटलो आवे छ हज़ार चार सौ ने एसी, पी जीरो क्यू जीरो केटलो शोधो आपणे सरवारो चार हज़ार पाँच सौ ने एसी गुणिया सौ। तो करो जो कैलक्युलेटर में विद्यार्थी मित्रों, छ हज़ार चार सौ एसी भाग्या छ हज़ार पाँच सौ एसी गुणिया सौ एटले आवशे एक सौ एकतालीस पॉइंट अड़तालीस। केटलू आयु एक सौ एकतालीस पॉइंट अड़तालीस। हवे आपने पाछू आगळ दाखला में कीधु छे के आम आधार वर्षनी बे हज़ार चौदह साथ शू सरखामणी करवानी छे, सरखामणी करता आगाउना वर्षनो सूचकांक केटलो होय सो, तो बे हज़ार पंदरनो केटलो शोधो आपणे एक सौ एकतालीस पॉइंट अड़तालीस माइनस सौ, तो करो जो है केटलो वधारो आवशे एकतालीस पॉइंट अड़तालीस टका वधारो आव्यो। फरीथी जोई ले विद्यार्थी मित्रों, कुल खर्चनी रीते दाखलो बे रीते दाखलो गणवानो छे, कुल खर्चनी रीत अने कौटुंबिक अंदाजपत्रनी रीत। कुल खर्चनी रीत जोईए तो वस्तु एकम આધાર વર્ષનો ભાવ અને જથ્થો અને ચાલુ વર્ષનો ભાવ રકમમાં આપી દીધો છે। આગળ દાખલામાં જઈએ તો સૂત્ર દ્વારા પી વન ક્યુ ઝીરો પી ઝીરો ક્યુ ઝીરો, પી વન ક્યુ ઝીરો એટલે કે શું કરવાનું, આ બંનેનો ગુણાકાર કરવાનો, અઢાર ગુણ્યા પાંત્રીસ એટલે છસો ત્રીસ, પિસ્તાલીસ ગુણ્યા પચીસ અગિયાર પચીસ, એકસો વીસ ગુણ્યા વીસ ચોવીસો, નેવું ગુણ્યા દસ નવસો, પિસ્તાલીસ ગુણ્યા વીસ નવસો, પાંત્રીસ ગુણ્યા પંદર એટલે પાંચસો ને પચીસ। ત્યાર પછી જોઈએ પી ઝીરો ક્યુ ઝીરોનો ગુણાકાર કરીશું, પાંત્રીસ ગુણ્યા સોળ પાંચસો સાઠ, ચાલીસ ગુણ્યા પચીસ એક હજાર, સાઠ ગુણ્યા વીસ બારસો, એંસી ગુણ્યા દસ અઢારસો આઠસો, ત્રીસ ગુણ્યા વીસ છસો અને અઠ્યાવીસ ગુણ્યા પંદર ચારસો ને વીસ, આ બંને રકમનો શું કરીશું સરવાળો। સરવાળા પછી સૂત્રમાં કુલ ખર્ચને રીતે સૂત્ર શું થાય, પી વન ક્યુ ઝીરો પી ઝીરો ક્યુ ઝીરો ગુણ્યા સો, તો પી વન ક્યુ ઝીરો કેટલું શોધ્યું છ હજાર ચારસો એંસી, પી ઝીરો કેટલું શોધ્યું ચાર હજાર પાંચસો એંસી ગુણ્યા સો,
ભાગાકાર કરતાં રકમ શું મળશે આપણને 141.48. 2014 સાથે આપણે સરખામણી કરવાની છે. 2014નો એનો સૂચકાંક કેટલો હોય? 100. 141.48 માઇનસ 100 એટલે કેટલા ટકા વધારો થશે? 41.48% વધારો થશે. વિદ્યાર્થી મિત્રો, તમારી બુકમાં નોંધ કરી લ્યો. આગળ ઉદાહરણ નંબર 18માં જોઈએ વિદ્યાર્થી મિત્રો, તેમાં કીધું છે કૌટુંબિક અંદાજપત્રની રીતે દાખલો ગણ. તો કૌટુંબિક અંદાજપત્રની રીતે દાખલો છે એમાં રકમ જ છે, પણ આપણે બીજી રીતે દાખલો ગણવાનો છે. જેમાં આપણને વસ્તુ કઈ આપી છે? ઘઉં, ચોખા, તુવેર દાળ, તેલ, કાપડ, કેરોસીન. હવે આપણને એકમ પણ આપી દીધા છે, રકમ આપણે એ જ લેશું. શું આપ્યું છે? ઘઉં આપ્યા છે 1 કિગ્રામાં, ચોખા 1 કિગ્રામાં આપ્યા છે આપણને, તુવેર દાળ 1 કિગ્રામાં, તેલ છે લીટરમાં, કાપડ મીટરમાં અને કેરોસીન પણ લીટરમાં આપણને આપી દીધું છે. હવે આપણને 2014નો છે જથ્થો અને ભાવ આપણને આપી દીધો છે. તો લખશું જથ્થો, ઘઉંનો કેટલો છે? 35, ચોખાનો 25, તુવેર દાળ 20, તેલ 10, કાપડ 20 અને કેરોસીન 15. આગળ જઈએ, P0 આપી દીધું છે આધાર વર્ષનો ભાવ. ઘઉંનો આપ્યો છે 100, ચોખાનો 40, તુવેર દાળ 60, તેલ 80, કાપડ 30 અને કેરોસીન 28. ચાલુ વર્ષનો આપણને ભાવ આપ્યો છે, P1 આપી દીધો છે. તો જોઈએ 2015નો ભાવ આપી દીધો છે. ઘઉંનો ભાવ છે 18, ચોખાનો 45, તુવેર દાળ 120, તેલ 90, કાપડ 45 અને કેરોસીન 35 રૂપિયા ભાવ આપણને આપી દીધો છે. હવે આપણે કઈ રીતે દાખલો ગણવાનો છે? સૌથી પહેલાં એ મગજમાં પણ યાદ હોવું જોઈએ. તો કે કૌટુંબિક અંદાજપત્રની રીતે દાખલો ગણો આપણને રકમમાં કીધું છે. તો કૌટુંબિક અંદાજપત્રની રીતે દાખલો ગણવાનો છે તો સૂત્ર શું આવે? તો કે I = P1/P0 × 100. P1/P0 તો મૂકતા જઈએ વિદ્યાર્થી મિત્રો, P1 ચોખાનું કે ઘઉંનું કેટલું છે? P1 18/16 × 100. રકમ મૂકતા જશું આપણે. P1 = 18/16 × 100. તો મૂકતા જઈએ વિદ્યાર્થી મિત્રો, કેલ્ક્યુલેટરમાં સાથે સાથે કરતા રહો તમે લોકો પણ. P1/P0 × 100, 18/16 × 100. કરો જોઈએ વિદ્યાર્થી મિત્રો કેલ્ક્યુલેટરમાં કેટલું આવશે? 112.5. ચોખાનું જોઈએ તો કેટલું છે? P1 = 45. P0 કેટલું છે? 40 × 100 = 45/40 × 100 કેટલું આવશે? 112.5. ત્યાર પછી તુવેર દાળ 120, P0 કેટલું છે? 60 × 100. કરો જોઈએ, 120/60 × 100 કેટલું આવશે? 200. ત્યાર પછી તેલ આપ્યું છે, P1 કેટલું આપ્યું છે? 90. P0 કેટલું આપ્યું છે? 80 × 100. કરો જોઈએ કેલ્ક્યુલેટરમાં, 90/80 × 100 કેટલું આવે છે? 112.5. ત્યાર પછી જોઈએ કાપડ, P1 કેટલું આપ્યું છે? 45/P0 કેટલું આપેલું છે? 30. 45/30 × 100 કરો જોઈએ, 45/30 × 100 150. ત્યાર પછી કેરોસીન, P1 કેટલું આપ્યું છે? 35. P0 કેટલું આપ્યું છે? 28 × 100
બરાબર 35/28 ગુણ્યા 100 કરો જોઈએ કેટલું આવે છે 125. કૌટુંબિક અંદાજપત્ર રીતે દાખલો ગણવાનું છે. સૂત્ર શું આવે? આઈ બરાબર P1/P0 ગુણ્યા 100. તો P1/P0 રકમ મૂકતા આપણે શોધી લીધું આઈ સૂચક. W બરાબર ભાર શોધવાનો છે. ભાર કેવી રીતે શોધશું? P0Q0. સૂત્ર શું થાય? W બરાબર P0Q0. તો કરો જોઈએ 100 × 35 કેટલું આવે? ગુણાકાર કરતા રકમ 560. ત્યાર પછી જોઈએ 40 × 25 કેટલું આવશે? 1000. 60 × 20 1200. 80 × 10 800. 30 × 20 600. અને 28 × 15 420. P0Q0 આપણે શોધ્યું. કેવી રીતે શોધ્યું? P0Q0 100 × 35 40 × 25 60 × 20 80 × 10 30 × 20 અને 28 × 15. તો આપણે W બરાબર શોધી લીધું P0Q0. હવે આગળ સૂત્રમાં જઈએ. આઈ અને ડબલ્યુનો શું કરશું? ગુણાકાર. આઈ અને ડબલ્યુ આ જે શોધ્યું એનો શું કરશું? ગુણાકાર. તો જોઈએ આગળ. 112.5 × 560 કેટલું આવશે? 63000. 112.5 × 560 એટલે IW કેટલું મળશે? 63000. આગળ જોઈએ ચોખામાં આઈ કેટલું આપ્યો છે? 112.5. ડબલ્યુ 1000. કરો જોઈએ ગુણાકાર. 112.5 × 1000 એટલે 112,500. 112,500. ત્યાર પછી જોઈએ 200 × 1200 કરો જોઈએ 240,000. ત્યાર પછી 112.5 × 800 કરો જોઈએ 90,000. ત્યાર પછી 150 × 600 90,000. આગળ જોઈએ કેરોસીનમાં 125 × 420 52,500. આ બંનેનો શું કર્યું આપણે? ગુણાકાર. હવે ડબલ્યુનો આપણે શું કરશું? સરવાળો. કરો જોઈએ 560 + 1000 + 1200 + 800 + 600 + 420. સરવાળો કેટલો આવશે? 4580. કેટલું આવશે? 4580. હવે આઈ અને ડબલ્યુનો સરવાળો કરીશું. 63000, 112,500, 240,000, 90,000, 90,000 અને 52,500. એ બધી રકમનો શું કરીશું? સરવાળો. સરવાળો કેટલો આવશે? 648,000. કેટલું આવશે? 648,000. હવે આપણે જોઈએ કૌટુંબિક અંદાજપત્ર રીતે સૂચકાંક શોધીશું. કૌટુંબિક અંદાજપત્ર રીતે સૂચકાંક બરાબર સૂત્ર મૂકશું. IW સિગ્મા IW છેદમાં સિગ્મા W. તો સિગ્મા IW આપણે કેટલું શોધ્યું? 648,000. છેદમાં સિગ્મા W કેટલું શોધ્યું? 4580. તો કરો જોઈએ વિદ્યાર્થી મિત્રો કેલ્ક્યુલેટરમાં. 648,000 ભાગ્યા 4580. તો જવાબ કેટલો આવશે? 141.48. કૌટુંબિક અંદાજપત્ર રીતે અને કુલ ખર્ચની રીતે બંનેની રીતે સૂચકાંક કેવો આવે છે? સરખો આવે છે. એટલે શું કહી શકાય? સરખા છે. બંનેનો જવાબ શું આવ્યો? સરખો. પહેલાં કુલ ખર્ચની રીતે શોધ્યું, ત્યાર પછી કૌટુંબિક અંદાજપત્ર રીતે. IW કેવી રીતે શોધ્યું?
આઈ કેવી રીતે શોધ્યું? પી વન છેદમાં પી ઝીરો ગુણ્યા સો. ડબલ્યુ કેવી રીતે શોધ્યું? પી ઝીરોનો ગુણાકાર કર્યો. ત્યાર પછી આઈ અને ડબલ્યુનો ગુણાકાર કરતાં આઈ ડબલ્યુ મળ્યું. સૂત્રમાં મૂકતા આઈ ડબલ્યુનો સરવાળો કેટલો આવ્યો? 648,000. ડબલ્યુ કેટલું આવ્યું? 4,580. તો સૂચકાંક કેટલો મળ્યો આપણને? કૌટુંબિક અંદાજપત્રની રીતે 141.48. બંને સૂચકાંક કેવા મળ્યા? સમાન. તો વિદ્યાર્થી મિત્રો, તમારી બુકમાં નોંધ કરી લ્યો ઉદાહરણ નંબર 18. ત્યાર પછી જોઈએ વિદ્યાર્થી મિત્રો ઉદાહરણ નંબર 20. રકમનો અભ્યાસ કરીએ. પેજ નંબર બુકમાં 36 ઉપર આપેલું છે. રકમનો અભ્યાસ. મધ્યમ વર્ગના કુટુંબોની અંદાજપત્ર તપાસમાંથી નીચેની માહિતી મળે છે. વર્ષ 2014ના આધાર વર્ષની સાપેક્ષમાં વર્ષ 2015ના ચાલુ વર્ષના જીવનનિર્વાહ ખર્ચમાં કેટલો ફેરફાર થાય છે તે સૂચકાંક મેળવી જણાવો. જો 2014ના વર્ષ દરમિયાન કોઈ એક કુટુંબની ખર્ચપાત્ર સરેરાશ માસિક આવક 30,000 અને 2015ના વર્ષ દરમિયાન સરેરાશ ખર્ચપાત્ર માસિક આવક 35,000 હોય તો કુટુંબને આધાર વર્ષની સરખામણીમાં જીવનધોરણ ટકાવી રાખવા કૌટુંબિક અંદાજપત્રની રીતે સૂચકાંક મુજબ સરેરાશ ખર્ચપાત્ર માસિક આવક કેટલી વધારવી પડશે? કૌટુંબિક અંદાજપત્રની રીતે આપણે સૂચકાંક છે એની ગણતરી કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં આપણે કોષ્ટક દોરીશું. સમૂહ ભાવ સાપેક્ષની ટકાવારી એટલે કે આઈ, ભાર એટલે કે આઈ ડબલ્યુ, અને આઈ અને ડબલ્યુ બંનેનો ગુણાકાર કરીશું. હવે આપણે દાખલા તરફ જઈએ. વિદ્યાર્થી મિત્રો, કે સમૂહ આપ્યો છે આપણને, ખોરાક આપ્યો છે, ત્યાર પછી બીજું કપડાં, ભાડું, બળતણ અને પરચૂરણ. અલગ અલગ છે એ ખોરાક, કપડાં, ભાડું, બળતણ અને પરચૂરણ, પાંચ વસ્તુ આપણને આપી દીધી છે. ત્યાર પછી જોઈએ આપણને ભાર આપ્યો છે. ભાર કેટલો આપ્યો છે આપણને? ભાર જોઈએ તો આપણને આપ્યો છે 45, કપડાનો 20, ભાડું 15, બળતણ 10 અને પરચૂરણ 10. હવે આગળ કીધું છે 2015ના વર્ષના સમૂહમાં ખર્ચની ભાવ સાપેક્ષની ટકાવારીનો સૂચકાંક આઈ આપી દીધો છે. તો ખોરાકનો કેટલો આપ્યો છે? 130, કપડાનો 150, ભાડું 120, બળતણ 160, પરચૂરણ 120, જે આપણને રકમ આવી રીતે આપી દીધી છે. હવે આપણને શું કીધું છે? કે કૌટુંબિક અંદાજપત્રની રીતે સૂચકાંક શોધો. કૌટુંબિક અંદાજપત્રની રીતે સૂચકાંક તો આઈ અને ડબલ્યુ બંનેનો શું કરશું આપણે? ગુણાકાર. આ ટકાવારી આપણને આપી દીધી છે રકમમાં. કરો જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, ખોરાક 130 ગુણ્યા 45 કરો જોઈએ 5,850. 130 ગુણ્યા 45 5,850. કપડાં 150 ગુણ્યા 20 3,000. ભાડું 120 ગુણ્યા 15 1,800. બળતણ 160 ગુણ્યા 10 1,600. પરચૂરણ 120 ગુણ્યા 10 1,200. આઈ અને ડબલ્યુ બંનેનો શું કર્યું આપણે? ગુણાકાર. ત્યાર પછી જોઈએ ભારનો આપણે શું કરવાનો છે? સરવાળો. તો કરો જોઈએ 45, 20, 15, 10 અને 10. તો કેટલો આવશે ભાર? 100.
આપણને કુલ મળ્યું. હવે જોઈએ આઈ અને ડબલ્યુનો સરવાળો કરો જોઈએ વિદ્યાર્થી મિત્રો. 5,850 પ્લસ 3,000 પ્લસ 1,800 પ્લસ 1,600 અને પ્લસ 1,200 સરવાળો કેટલો આવશે? 13,450. કેટલો આવશે? 13,450. તો કરો જો હવે રીત કઈ કીધી છે આપણને? કૌટુંબિક અંદાજપત્રનો સૂચકાંક બરાબર સિગ્મા આઈ ડબલ્યુ છેદમાં સિગ્મા ડબલ્યુ. આઈ ડબલ્યુ કેટલું સીધું? 13,450. ડબલ્યુ બરાબર એનો સૂચકાંક કેટલો શોધ્યો? 100. તો આપણને આઈ કેટલો મળશે? 134.50. સરવારો કર્યો આઈ ડબલ્યુનો 13,450. બહાર કેટલો શોધ્યો? 100. તો 13,450 છેદમાં 100 એટલે 134.50. હવે આગળ આપણને પાછું રકમમાં કીધું છે વિદ્યાર્થી મિત્રો, રકમમાં જોવાનું કે કોઈ એક કુટુંબની ખર્ચ પાત્ર સરેરાશ માસિક આવક કેટલી કીધી છે? 30,000 રૂપિયા છે. કેટલી છે? 30,000 રૂપિયા. ગણતરી કરીશું આપણે. ગણતરીમાં લખો ખર્ચ પાત્ર સરેરાશ માસિક આવક બરાબર સૂત્ર લખીશું. ચાલુ વર્ષનો સૂચકાંક છેદમાં આધાર વર્ષનો સૂચકાંક ચાલુ વર્ષનો સૂચકાંક છેદમાં આધાર વર્ષનો સૂચકાંક ગુણ્યા માસિક આવક આધાર વર્ષની આવક ફરીથી સૂત્ર જોઈએ વિદ્યાર્થી મિત્રો. ખર્ચપાત્ર સરેરાશ આવક આપણને રકમમાં કહી દીધી છે. સૂત્ર શું આવશે? ચાલુ વર્ષનો સૂચકાંક છેદમાં આધાર વર્ષનો સૂચકાંક ગુણ્યા આધાર વર્ષની આવક. આધાર વર્ષની આવક આપણને રકમમાં કહી દીધી છે એટલે રકમ ઉપર પણ તમારે ધ્યાન રાખવું પડશે. તો જોઈએ ચાલુ વર્ષનો સૂચક આપણે કેટલું શોધ્યો? 134.50. તો લખો જોઈએ 134.50 છેદમાં આધાર વર્ષનો સૂચકાંક. આધાર વર્ષનો સૂચકાંક એટલે પાછલા વર્ષનો સૂચકાંક કેટલો હોય? 100 ગુણ્યા આધાર વર્ષની આવક. રકમમાં કીધી છે ખર્ચપાત્ર સરેરાશ માસિક આવક કેટલી કીધી છે? 30,000 જે રકમમાં આપણને કહી જ દીધું છે. તો કરો જોઈએ 134.50 છેદમાં 100 ગુણ્યા 30,000. તો કેટલો આવશે જવાબ? 40,350. કેટલું આવશે? 40,350. ત્યાર પછી જોઈએ આગળ રકમમાં કીધું છે આપણને કે કુટુંબનું જીવન ધોરણ ટકાવી રાખવા માટે કે વર્ષ 2015ની સરેરાશ માસિક આવક આપણને કેટલી કીધી છે રકમમાં? 2015ની માસિક આવક કેટલી કીધી છે રકમમાં? 35,000 રૂપિયા. 35,000 કીધી છે આપણને. હવે આપણે ખર્ચપાત્ર સરેરાશ કેટલી શોધી આપણે? રકમ 40,350. 2015ની માસિક આવક કેટલી કીધી છે આપણને? 35,000. તો 40,350 માઇનસ 35,000 કરો જોઈએ એટલે રકમ કેટલી મળશે? 5,350. તો જીવન ધોરણ ટકાવી રાખવા માટેની વધારાની આવક.
5,350 ફરીથી જોઈ લઈએ. ગણતરી કરી લીધી આપણે આઈ અને ડબલ્યુ, આઈ અને ડબલ્યુનો ગુણાકાર કરતાં 13,450 છેદમાં 100 એટલે 134.50. ત્યાર પછી ખર્ચપાત્ર સરેરાશ માસિક આવક બરાબર ચાલુ વર્ષનો સૂચકાંક કેટલો શોધો, 134.50 ગુણ્યા 100 ગુણ્યા આધાર વર્ષની આવક કેટલી છે 30,000, તો કેટલું આવ્યું 40,350. 2015ની માસિક આવક કેટલી છે 35,000, તો 40,350 માઇનસ 35,000 એટલે 5,350. તો વિદ્યાર્થી મિત્રો, ઉદાહરણ નંબર 20 તમારી બુકમાં નોંધ કરી લ્યો. થેન્ક યુ.